આ જગ્યાએ આવવાનું મેઇન રીઝન તમને કહું ને તો કોઈને સાઉથ ઇન્ડિયન ફૂડ જો ભાવતું હોય ને તો આ બેસ્ટ જગ્યા છે. આપણી અહીંની સ્પેશિયાલિટી શું છે મેઇન? આપણે મેઇન ઢોસાની સ્પેશિયાલિટી છે અને ઢોસામાં આપણું મેઇન ફોકસ છે જીની રોલ છે આપણે. ઓકે. ફેમિલી સાથે આવો તો 5 ફૂટનો તમને કસ્ટમાઇઝ કરી દે છે અલગ અલગ ફ્લેવરમાં એ ઢોસો. સાઈઝ જોવો તમે, બાપ રે બાપ, ઓહો. અને એકદમ ઠીક છે, જો પાણીવાળો નથી અને નકરા વેજીટેબલ્સ દેખાય છે. કોઈ બી જગ્યાએ જાય ત્યાં સાંભાર મેઇન હોય છે. સાંભાર સારો હોય તો જ તમને આગળના ઢોસા, ઇડલી, મેંદુવડા જે મંગાવો હોય તમને મજા આવે. તો ફરી એકવાર તમારા માટે એક નવો વિડીયો લઈને આવી ગયો છું. હું છું અત્યારે રાજકોટ સિટીમાં. એક્ઝેક્ટ લોકેશન તમને કહું ને તો આ ભીમનગર સર્કલ કહેવાય રાજકોટમાં, અને નાના મવા મેઇન રોડ અંબિકા ટાઉનશીપની નજીક આવે આ જગ્યા. અને આ જગ્યાએ આવવાનું મેઇન રીઝન તમને કહું ને તો કોઈને સાઉથ ઇન્ડિયન ફૂડ જો ભાવતું હોય ને તો આ બેસ્ટ જગ્યા છે. ફેમિલી સાથે આવો તો 5 ફૂટનો તમને કસ્ટમાઇઝ કરી દે છે અલગ અલગ ફ્લેવરમાં એ ઢોસો. બહુ મોટી સાઇઝમાં બનાવે છે. એની સાથે સ્પેશિયાલિટી છે મટકા ઢોસા, ચીની ઢોસા અને સાથે ચાઇનીઝ ફૂડ બી રાખે છે. અને મેઇન જે હાઇલાઇટ કહું ને, બહુ નોમિનલ પ્રાઇઝમાં, ક્વોન્ટિટી સારી છે, પ્રાઇસ બી સારી છે. તમે અત્યારે ફૂટપાથ ઉપર આપણે સાદો ઢોસો ખાઈ તો 120 રૂપિયાનો બટર ઢોસો હોય છે, અહીંયા બી એ જ પ્રાઇસમાં તમને ખવડાવે છે આટલી સારી પ્રિમાઇસીસમાં. અને ઉપર જો તમને નાનું મોટું ફંક્શન કરવું હોય તો મોટી એક જગ્યાએ છે. હવે અંદર જઈને ઓનર સાથે વાત કરીએ, આગળ ટેસ્ટ કરીને તમને જણાવીએ. ચાલો શરૂ કરીએ. કેમ છો સાહેબ? આવો સાહેબ, મજામાં? મજા મજા. સાહેબ અહીંના ઓનર છે, શું નામ સાહેબ તમારું? દિવ્યેશભાઈ. દિવ્યેશભાઈ, હવે આપણી અહીંની સ્પેશિયાલિટી શું છે મેઇન? આપણે મેઇન ઢોસાની સ્પેશિયાલિટી છે અને ઢોસામાં આપણું મેઇન ફોકસ છે જીની રોલ છે આપણે. ઓકે. જીની રોલ છે, એના પછી આપણે મટકા ઢોસા છે. ઓકે. અને એના પછી આપણો જમ્બો ફેમિલી ઢોસા આવે છે. એમાં આપણે કસ્ટમરને ચોઈસ આપી છે કે એના 3-4 જાત અલગ અલગ કલર, એ કે આપણે એ ટાઈપનો બનાવી આપી છે કલરમાં. 3 અલગ અલગ કલરમાં આવે. અચ્છા. અને એ કેવડી સાઇઝનો બને? આઈ થિંક 4 થી 5 ફીટ જેવું આપણે ઢોસો બને છે. ઓકે. એ આખું ફેમિલી આવ્યું હોય 5-6 જણાનું તો એ આખું તમે આખું ટેબલ આખું રોકી લઈએ ઢોસો. અચ્છા. ઓકે. અને ઢોસા સિવાય આપણે સાથે મેન્યુમાં? ઢોસા સિવાય આપણે ચાઇનીઝ પણ છે. ચાઇનીઝમાં આપણે સ્ટાર્ટર છે, સૂપ છે. એ સિવાય સિઝલર પણ કોન્ટિનેન્ટલમાં રાખીએ છીએ આપણે. સ્વીટ લસ્સી છે, લસ્સીની ઘણી બધી આઈટમો છે. અને નેક્સ્ટ વીક કસ્ટમરના સજેશન એવું છે કે પંજાબી પણ ચાલુ કરો. અચ્છા. એટલે આપણે નેક્સ્ટ વીકથી પંજાબી પણ ચાલુ કરી છે. ઓકે. અને હવે જો તમારી પરમિશન હોય તો કિચનમાં એક વિઝિટ કરીએ. ચોક્કસ. ચાલો આનંદભાઈ, છે ને આપણે પહેલા એક ફેમિલી ઢોસો ટ્રાય કરીએ, જે અલગ અલગ 3 ફ્લેવરનો આવે છે ને એ આપણે બનાવી. ઓકે. આ ઓરેન્જ કલર એટલે આ કયો છે? એ આપણે ફેમિલી એટલે તમે કહો ને આપણે મસાલા આવે, મૈસૂર મસાલા ટાઈપનો બને છે. ઓકે. એની ઓલી ચટણી નાખેલી હશે. હા. આ જે આપણે બને છે એ પાલકનો બનાવી છે આપણે. અચ્છા. પાલક ઉપર ટેસ્ટ આવશે આનો તમને. ઓકે. આ લોઢી જોઈને સાઈઝ એમ લાગે છે કે 5 ફીટ આસપાસ હશે. 5 ફૂટની આસપાસ, 4.5-5 ફૂટ ઉપર હશે. અને આ જે આપણે રેગ્યુલર ઢોસો આવે છે. ઓકે. આપણે ઘણા ઢોસામાં આનંદભાઈ શુદ્ધ ઘી યુઝ કરીએ છીએ, એટલે આખો ટેસ્ટ જ આખો અલગ થઈ જાય એમાં. અચ્છા. આ જે અત્યારે એડ કર્યું આખું ઘી છે. ઓકે. હા. ચોકલેટ સિરપ આવી જાય હવે. ચોકલેટ સિરપ. હવે આપણે આનંદ એક જીની રોલ ટ્રાય કરીએ. અમારી જે બેસ્ટ છે એ અમારું ડોસા હાઉસ સ્પેશિયલ. સૌથી વધારે જીની રોલ વધારે ખાવાનું પસંદ. ઓકે. એમાં અલગ અલગ ફ્લેવર હોય કે બેમાં ટેસ્ટ એક જ આવે છે, ફ્લેવર જનરલી એમાં બીટ નાખી બધું નેચરલ વસ્તુ નાખી છે. વેજીટેબલ છે, ગાજર છે, વેજીટેબલ બધું, કોબીજ નાખી છે, ચીઝ નાખી છે, માયોનીઝ નાખી છે. અચ્છા.
આનંદ આપણે જે પાવડર છેલ્લે છાંટ્યો ને એ મલગાપુરી પાવડર કહેવાય. આ સ્પેશિયલ સાઉથ નો પાવડર છે. અચ્છા. આખો તમને એનાથી આખો ઢોસાનો ટેસ્ટ જ ફરી જાય. આખો ટેસ્ટ છે. આનંદ આપણે મટકા ઢોસો બનાવી. ઓકે. આ મટકા બનાવી. હા, આપણે મટકા ઢોસો. અચ્છા. મટકા ઢોસો મેં હજી સુધી ટ્રાય નથી કર્યો. તમારી આ પહેલી વાર કરીશ. ટ્રાય કરો, મજા આવશે તમને. હા હા. હવે કેપ્સિકમ નાખી છે, હા, ઓનિયન છે, કેબેજ છે, ટોમેટો છે. આમાં બધા વેજીટેબલ્સ આવી જશે. ઓકે. કાજુ નાખી છે. આ ગાર્લિક ચટણી છે. અચ્છા. એટલે કસ્ટમર ડિપેન્ડ કે એને જો તીખો કરવો હોય તો આપણે થોડી વધારે નાખી દઈએ. ચોઈસ આપી ભાઈ જે રીતે સ્પાઇસી બનાવવું છે કે નથી બનાવવું. તો બનાવો થોડોક. હા, થોડા સ્પાઇસી થોડા કરો. આ છે ને આખે આખું બાફવા માટે એના માટે ઉપર છે. એક જ મિનિટ રાખીએ એટલે વ્યવસ્થિત થઈ જાય. મટકાની અંદર ભરી લેશે. આ બધી ગ્રેવી નાખી દેવાની. હા. ભાઈ સાઈઝ જોવો તમે. બાપ રે બાપ. ઓહો ઓલમોસ્ટ આખું ટેબલ કવર થઈ ગયું છે આમાં. આપણો ફેમિલી ઢોસો આવી ગયો છે અને 3 ટાઈપની ચટણી આપી છે. સાંભાર છે, અહીંયા ચોકલેટ ફ્લેવર છે, વચ્ચે પુદીના ફ્લેવર છે અને આ મૈસૂર ચટણીવાળો છે. અને કલર એ તમે જો આમ ખરેખર જોઈને જ એમ થાય કે આપણે ફટાફટ ખાવા માંડીએ. બહુ મસ્ત લાગે છે. સૌથી પહેલાં છે ને આપણે સાંભાર ટ્રાય કરીએ. બધા વેજીટેબલ્સ દેખાય છે અત્યારે આમાં. હા હા. સાંભારનો ટેસ્ટ છે ને બહુ ગળ્યો નથી. ટૂંકમાં ગળ પણ એમાં જાજુ નથી. બહુ સરસ છે. આ પાલક ફ્લેવર ટ્રાય કરવાના હજી. ઓમ પહેલાં જોતા મને આમ ફુદીના મગજમાં આવતું હતું અને એની સાથે આ ગ્રીન ચટણી. આ કોથમીરની ચટણી છે અને ઢોસો છે ને એકદમ બટરી છે ને. ટોસ્ટવાળી કોઈ બી સેન્ડવિચ ખાતા હોય ને ફૂલ બટર લગાવીને એમાં ચટણી લગાવેલી એવો ટેસ્ટ લાગે છે. અને આ ટોમેટો ચટણી લાગે છે. એની સાથે આપણે ટ્રાય કરીએ આ મૈસૂર. ટોમેટો ચટણીમાં આદુ ને એની ફ્લેવર આવે છે. થોડુંક લસણ, આદુ. પ્લેન ટોમેટો નથી. બાકી સાંભાર વસૂલ છે અને એકદમ થીક છે. જો પાણીવાળો નથી અને નકરા વેજીટેબલ્સ દેખાય છે. કોઈ બી જગ્યાએ જાય ત્યાં સાંભાર મેઇન હોય છે. સાંભાર સારો હોય તો જ તમને આગળના ઢોસા, ઇડલી, મેંદુવડા જે મંગાવો હોય તમને મજા આવે. અને આ છે ચોકલેટ ફ્લેવર. ઓપ્શનલ છે. તમારે ચોકલેટ ન કરાવવું હોય તો તમે બીજું એમને કહી શકો છો. આ તો તમારી સાથે ફેમિલીમાં છોકરા હોય તો એને મજા આવે. આપણે જે આની પહેલાં ફેમિલી ઢોસો જે મંગાવ્યો હતો ને એની પ્રાઇસ 300 રૂપિયા છે. જેની અંદર ઓલમોસ્ટ 3 જણા આરામથી ખાઈ શકે એટલી ક્વોન્ટિટી એવી છે. અને આની કિંમત છે 250 રૂપિયા. અને આની ક્વોન્ટિટી તમે જોઈ શકો છો. આખું મટકું છે ને એ ઓલી ગ્રેવી આપણે જોઈ બનતા એનાથી ભરેલી છે. આ મારા ખ્યાલથી 2 જણા આરામથી ખાઈ શકે. અત્યાર સુધીમાં ઘણા બધા ઢોસા ખાધા છે. મટકા ઢોસા ફર્સ્ટ ટાઈમ હું ટ્રાય કરું છું કે આ રીતના એને સર્વ કરવામાં આવતું હોય છે. જનરલી ઝીની ઢોસા, પછી આ મટકા ઢોસા, અત્યારના જે ફ્રેન્ચી ઢોસા બનતા હોય છે ને એમાં એકચ્યુઅલમાં મને પર્સનલી એકય ચટણીની જરૂર નથી લાગતી.
કેમ કે આમાં બધી જાતના વેજીટેબલ્સ આવી જાય, મેયોનીઝ આવી જાય, ચટણીઓ આવી જાય, ચીઝ આવી જાય, આ બધું ઓલમોસ્ટ આમાં આવી જતું હોય છે, એટલે એનાથી ટેસ્ટ બહુ બેટર લાગતો હોય છે. બાકી કોમ્પ્લિમેન્ટરીમાં આ બધું હોય જ છે, ચટણી, સાંભાર બધું, અને રિયલમાં બહુ ચીઝી અને રીચ ટેસ્ટ આવે, બહુ મસ્ત લાગે છે. હજી એક બાઈટ લઈ. આના 250 રૂપિયા છે. અને હવે જે આપણે ટેસ્ટ કરશું ને ઝીની ઢોસા છે, જેની કિંમત 180 રૂપિયા છે. ઝીની રોલ ઢોસા. ઓકે. એકચ્યુઅલમાં કંઈક બ્રિજ જેવું લાગે. અત્યાર સુધી મેં ઝીની ઢોસા જોયા છે ને એ નીચે ટાવર જ હોય. આ લોકોએ એક રસ્તો બનાવી દીધો, બ્રિજ જેવું કરી નાખ્યું છે. સાહેબને મેં પૂછ્યું, દરેક ઝીની ઢોસાનો ઓર્ડર હોય એમાં આ રીતનું છે ને બધું ડેકોરેશન હોય છે. બહુ સરસ પ્રેઝન્ટેશન વાઇઝ ખરેખર બહુ સારું, ફૂડનો ટેસ્ટ સારો, મજા આવી. આપણે આ ઉપરથી રસ્તો જ લઈ લઈએ એમનો. આગળનો જે મટકા ઢોસો ટ્રાય કર્યો ને એમાં મેં કીધું કે આની અંદર વેજીટેબલ્સ, ચીઝ બધું હોય છે ને, એટલે એકચ્યુઅલમાં કાંઈ જરૂર નથી હોતી સાંભારની ને. એટલો સોફ્ટ અને પતલો છે કે આ ખાલી ઢોસો છે ને એ મોઢામાં મૂકીને એટલે ઓગળી જાય છે. હજી આ શૂટિંગ માટે હું થોડોક વહેલો આવ્યો હતો, રાતના 8 જ વાગ્યા છે. તમે કદાચ પાછળ જોતા હોય તો ઘણા બધા ટેબલ લાગી ગયા છે. બહુ મસ્ત જગ્યા છે. હું હાઈલી રિકમેન્ડ કરીશ કે આ જગ્યાએ જો ઢોસા લવર હોય તો 100% આવવા જેવું છે. અને હવે હું આ વિડીયોને વિરામ આપું છું. જો વિડીયો પસંદ આવે તો વધુમાં વધુ શેર કરી દેજો, વિડીયોને એક લાઇક આપી દેજો, અને આ જગ્યાએ કોને કોને આવીને ઢોસા ટ્રાય કર્યા છે એ મારી સાથે કમેન્ટમાં જરૂરથી શેર કરજો. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.